स्वागत छे जीएसटीवी विशेष रजूआत साथ कर्नाटक में कांग्रेस कैप्टन जे आज परिणाम हतु ए परिणाम लगभग स्पष्ट थई चुक्यु छे अने कांग्रेस बहुमती साथ कर्नाटक में पोतानी सरकार बनावशे अने एने लईने जे वडाप्रधान द्वारा एक महत्वपूर्ण समाचार जे सामे आवी रह्या छे तेनी उपर सौथी पहेला नजर करिए तो कर्नाटक नी जीत पर पीएम मोदीए कांग्रेस ने शुभकामनाओ पाठवी छे। कांग्रेस नो जे विजय थयो छे ते जीत माटे कांग्रेस ने अभिनंदन तेवुं पीएम मोदीए ट्वीट करी जणाव्युं छे। उल्लेखनीय छे के मारी शुभकामना कांग्रेस साथे छे तेवुं वडाप्रधाने ट्वीट करी जणाव्युं छे। कांग्रेस ने तेवुं शुभकामनाओ पाठवी छे। आजे सवारथी ज जीएसटीवी पण कर्नाटक इलेक्शन ना रिजल्ट ने लईने पळे पळनी अपडेट आपना सुधी पहोंचाड़ती रही छे त्यारे वडाप्रधान मोदीए पण जे रिजल्ट हवे क्लियर थई चुक्या छे। कांग्रेस त्यां सत्ता बनावी रही छे त्यारे वडाप्रधान द्वारा पण ट्वीट करी कांग्रेस ने शुभकामना पाठवामां आवी छे। तो आज सवारथी जीएसटीवी पळे पळनी अपडेट आपना सुधी पहोंचाड़तुं रह्युं छे। कर्नाटक इलेक्शन ना रिजल्ट आवी चुक्या छे। लगभग जे परिणामो छे ए परिणामो क्लियर थई चुक्या छे। कांग्रेस स्पष्ट बहुमती साथे कर्नाटकमां पोतानी सरकार बनावशे। अच्छा, कांग्रेस सरकार बनावशे, कोण सीएम थशे एने लईने हजू स्पष्टता करवामां नथी आवी कारण के बे नामोनी चर्चा चाली रही छे। क्या नाम उपर पसंदगीनो कळश ढोळाशे ए तो विधायक दळनी बैठक मळशे त्यारबाद नक्की करवामां आवशे। पण जे विजय थयो छे कर्नाटकनी अंदर आ वखते दर्शक मित्रों आपणे जोयुं के कर्नाटकमां जे इलेक्शनमां प्रचारना मुद्दाओ हता ए मुद्दाओ समयांतरे बदलाता रहता हता चाहे ए कोई पण पार्टी होय। कारण के आ वखते कांग्रेस होय, भारतीय जनता पार्टी होय के जेडीएस होय, त्रणे पार्टीओए एडी चोटीनुं जोर लगावी दीधुं हतुं कर्नाटक चूंटणी जीतवा माटे थईने। कारण के भारतीय जनता पार्टीने फरी एक वखत सत्ता वापसी करवी हती, कांग्रेसने પણ એક વખત સત્તા વાપસી કરવી હતી, ભારતીય જનતા પાર્ટીને સત્તાવી ટકાવી રાખવી હતી અને જેડીએસ કિંગ મેકરની ભૂમિકામાં શું આ વખતે થશે કે નહીં થાય તેની ચિંતા સતાવી રહી હતી। જેડીએસના નેતાઓ તો સિંગાપુર પણ ચાલ્યા ગયા એવા પણ સમાચારો મળી રહ્યા છે। ગઈકાલે જે સ્ટેટમેન્ટ બહાર આવ્યું હતું કે એમને કોની સાથે જવું એ અત્યારથી નક્કી થઈ ચૂક્યું છે, પણ અત્યારે જે પિક્ચર સામે આવી રહ્યું છે કદાચ જેડીએસની જરૂર નહીં પડે એવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે। अच्छा, जो मुद्दाओ असर करी गया छे कर्नाटक नी प्रजा ने ए मुद्दाओ जो बात करवामां आवे तो सौथी पहला कांग्रेस द्वारा 40% कमीशन नो मुद्दो एटले के भ्रष्टाचार नो मुद्दो बहार आव्यो। परंतु आ वखते कांग्रेस नी जे स्ट्रेटेजी छे ए स्ट्रेटेजी ने जोता भारतीय जनता पार्टीए क्यांक एक्शन नी पाछळ रिएक्शन आप्युं। आम तो दरेक चूंटणी नी अंदर भारतीय जनता पार्टी एक्शन करे अने कांग्रेस रिएक्शन आपे, पण आ वखते क्यांक जे प्रचार हतो, जे प्रचारना मुद्दाओ हता ए भारतीय जनता पार्टी ना मुद्दा लोको सुधी पहुंची नथी शक्या। आजे जे स्टेटमेंट बहार आवी रह्या छे कांग्रेस ना जे सेकंड कैडर ना जे नेताओ छे कही रह्या छे के कांग्रेस नी आजे भव्य जीत थई छे एटले नरेन्द्र मोदी नी हार थई छे तेवुं चोक्कस तेओ कही रह्या छे। कारण के एक बाजु कांग्रेस, एक बाजु नरेन्द्र मोदी पोते आ चूंटणी लड़ी रह्या हता। कारण के लगभग 30 जेटली तेमणे सभाओ करी हती, 7 जेटली रेलीओ करी हती अने जे चूंटणी कैम्पेनमां जे जोवाई रह्युं हतुं तेने जोता એવું લાગી રહ્યું હતું કે જો કદાચ ભારતીય જનતા પાર્ટી જીતે છે તો શ્રેય નરેન્દ્ર મોદીને આપે છે, પણ હારે છે તો જેમ આજે સ્ટેટમેન્ટ બહાર આવ્યા કે ગુજરાત મોડેલ ફેલ ગયું છે, પણ નરેન્દ્ર મોદીની હાર નથી થઈ એના અંગે વિશ્લેષણ કરવામાં આવશે। કોંગ્રેસની જીત થઈ છે એની પાછળના મુદ્દાઓ એ છે કે લોકોને ભ્રષ્ટાચારનો મુદ્દો પસંદ આવ્યો છે, લોકોને મોંઘવારીનો મુદ્દો પસંદ આવ્યો છે, લોકોને બેરોજગારીનો મુદ્દો પસંદ આવ્યો છે। કઈ પાર્ટી વિકાસ કરશે એને લઈને કોંગ્રેસ ઉપર લોકોએ કળશ ઢોળ્યો છે। લોકોને ગાળો નથી ગમતી, લોકોને હનુમાનજીનો મુદ્દો નથી ગમ્યો, બજરંગદળનો મુદ્દો નથી ગમ્યો અને લોકોને એવા મુદ્દા નથી ગમ્યા કે જે મતના ધ્રુવીકરણ કરીને રાજનીતિ કરવી હોય। આજે ચિત્ર ક્લિયર થઈ ગયું, દરેક પાર્ટી વિશ્લેષણ પણ કરશે, હાર જીતના વિશ્લેષણ પણ થશે। જીએસટીવીના આ મંચ ઉપરથી પણ આજે સવારથી જે રાજકીય વિશ્લેષક અને પાર્ટીના પ્રવક્તાઓ આવી રહ્યા છે એ પણ વિશ્લેષણો કરી રહ્યા છે। મારી સાથે અત્યારે સ્ટુડિયોમાં હાજર છે ભારતીય જનતા પાર્ટીમાંથી પ્રવક્તા ભૂષણભાઈ ભટ્ટ આપણી સાથે છે, કોંગ્રેસમાંથી ચિમનભાઈ વિજુડા આપણી સાથે છે, ટેકનોલોજીના માધ્યમથી આપણી સાથે ડોક્ટર હરિભાઈ દેસાઈ વિશ્લેષક તરીકે જોડાયા છે, શ્રવણ ગર્ગ આપણી સાથે વિશ્લેષક તરીકે જોડાયા છે, થોડી વારમાં દક્ષેશભાઈ પાઠક પણ આપણી સાથે જોડાશે। તમામ મહાનુભાવનું સ્વાગત છે। સૌથી પહેલા ચિમનભાઈ આપને પૂછવા માંગીશ કે જે જીત્યા છો એ જીતને લઈને શ્રેય કોને આપો છો?
કર્ણાટકની જે ચૂંટણી છે એ શરૂઆતથી જ જે રીતે અમારી સ્ટ્રેટેજી હતી કે 150 સીટ લાવવી અને એના પ્રમાણેના જે કાર્યક્રમો આપવાના હતા, જે રેલીઓ કરવાની હતી અને જે પણ જેટલા કાર્યક્રમો આપવાના હતા એ પાર્ટીએ આપ્યા. રેલીઓ કરી, સભાઓ કરી, જ્યાં જ્યાં જરૂર હતી જે કેમ્પેઇનની અમારી સ્ટ્રેટેજી હતી એ પ્રમાણે અમે ચાલ્યા. બીજી વાત એ રહી કે ભારતીય જનતા પાર્ટીનો જે 40% ભ્રષ્ટાચાર હતો એ લોકોના મગજમાં હતો જ, પણ અમે એમને રિયલાઇઝ કરાવ્યું કે ભાઈ જો ક્યાં ક્યાં 40% કમિશનવાળી આ સરકાર છે. અને લોકોને એ વાત સાચી પણ લાગી અને એટલા માટે સાચી લાગી કે અગાઉ એમના જ એક નેતાએ 40% બાબત ઉપર આપઘાત કરવો પડ્યો. એટલે ત્યાંની પ્રજાને પણ ખબર હતી કે ભાઈ અમે જે મુદ્દો લઈએ છીએ અને લાવીએ છીએ એ સાચો અને સચોટ મુદ્દો છે. એ વાત પણ એ લોકોના મગજમાં આવી. એની સાથે સાથે ત્યાંની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે એમણે વિકાસની હંમેશા વાતો કરતી ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભાજપ વિકાસની જે વાતો કરતી હતી, આ વખતે એમણે વિકાસની કઈ વાત જ નથી કરી. એમણે અગાઉની સરકારોમાં શું કર્યું એ કઈ કહ્યું નથી. એના સિવાય એમણે વારંવાર મુખ્યમંત્રીઓ બદલવા પડે. એટલે લોકોને ખ્યાલ આવી ગયો કે ભાઈ આ ભ્રષ્ટાચારનો જે બોરિંગ છે એ એમને એટલો અભડી ગયો છે કે જેના લીધે એમને વારંવાર સરકારો બદલવી પડી. જીવનભાઈ બિલકુલ સાચી વાત, પણ એક વાત છે કે 40% જે કમિશનની વાત હતી, કારણ કે જયારે પ્રચાર ચાલી રહ્યો હતો પત્રકારો પણ ગ્રાસરૂટ ઉપર ત્યાં જઈને સ્થિતિની જાણકારી મેળવતા હતા. સવાલ એ થઈ રહ્યો છે કે જયારે કોંગ્રેસના દિલ્હીના નેતાઓ આવતા હતા એ કઈક અલગ મુદ્દાઓને લઈને આવતા હતા, સ્થાનિક નેતાઓ તરફથી કઈક અલગ મુદ્દાઓ સામે મુકાતા હતા. 40% મુદ્દો બિલકુલ સાચી વાત છે, તમારો પહેલા લેવામાં આવ્યો, પરંતુ ત્યારબાદ મુદ્દાઓ બદલતા ગયા. તમે કીધું એમ તમારા રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા એક એવું નિવેદન સામે આવ્યું કે પછી ભારતીય જનતા પાર્ટીએ શબ્દને લઈને આખું ચૂંટણી કેમ્પેન શરૂ કર્યું, ઝેરીલા સાપને લઈને, પછી વિષકન્યા પણ સામે આવી, પછી 91 વખત ગાળો પણ આપી, ટીપુ સુલતાનને પણ આપણે યાદ કર્યા, ઉરી નિંજા અને એવા બે કેરેક્ટરો પણ ઉભા કરવામાં આવ્યા, પરંતુ આ બધું કશું ન ચાલ્યું. જનતાએ જોયું તો ફક્ત જોયો મોંઘવારી, જનતાએ જોયું તો ભ્રષ્ટાચાર. ભૂષણભાઈ, આપને એ જ પૂછવા માંગુ છું કે મુદ્દાઓ ઘણા બધા આ વખતે સ્વિચ ઓવર થયા, કેમ્પેનિંગ જોરદાર હતું, જે સેકન્ડ કેડર કોંગ્રેસની છે એ આજે કહી રહ્યા છે કે નરેન્દ્ર મોદીની અહીંયા હાર થઈ છે, કારણ કે સીધી જ લડાઈ ખડગે વર્સિસ નરેન્દ્ર મોદી કે કોંગ્રેસ વર્સિસ નરેન્દ્ર મોદીની હતી, આજે નરેન્દ્ર મોદીની હાર થઈ છે. આપ કોને જવાબદાર માનો છો, ક્યાં કાચું કપાયું? જો પહેલા તો આજે આપે બી જોયું ને આપણે બધા જોયું, નરેન્દ્રભાઈ મોદી દેશના પ્રધાનમંત્રી તરીકે હાર કે જીત એ કોંગ્રેસ પાર્ટીને શુભેચ્છા પાઠવે. ભૂતકાળમાં જ્યારે 2002 હોય, 7 હોય, 12 હોય, 3-3 વખત જ્યારે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી ગુજરાતમાંથી બન્યા ત્યારે દેશના પ્રધાનમંત્રીશ્રીઓએ આવી શુભેચ્છાઓ નથી પાઠવી. સકારાત્મક રાજનીતિનું આ પહેલું દ્રષ્ટાંત. હાર કે જીત હોય, ક્યાં હાર મેં ક્યાં જીત મેં, કર્તવ્ય પથ પર જો ભી મિલા જો કિંચિત ન હો ભાઈ ભીત મેં કર્તવ્ય પથ પે જો ભી મિલા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ભારતીય જનતા પાર્ટી કંઈક શીખવાનું મળ્યું છે. એક મોટી છલાંગ લગાવવા માટે બે કદમ કદાચ પાછળ જવું પડ્યું. પણ શું ભારતીય જનતા પાર્ટીને આટલું મોટું સ્ટેટ, આટલું સમૃદ્ધ સ્ટેટ ગુમાવવાનો સહેજ પણ અફસોસ નથી? અફસોસ સ્વાભાવિક રીતે કોઈ પણ રાજકીય પાર્ટીને હોય, એના માટેની ચિંતા અને ચિંતન એ ભારતીય જનતા પાર્ટીનું શીર્ષક નેતૃત્વ નિશ્ચિતપણે કરે. 2019ની ચૂંટણીઓ હતી લોકસભાની, એ પહેલા મધ્યપ્રદેશ પણ ગુમાવી, રાજસ્થાન પણ ગુમાવી, પણ એ પછી દેશની અંદર જે રીતે પ્રચાર કરે તો ભૂષણભાઈ, એક બાજુ હવે 10 મહિના જેટલો સમય રહ્યો છે લોકસભાને, 10 મહિના હતો અને આટલું મોટું સ્ટેટ જયારે જઈ રહ્યો છે, રાજસ્થાન હજુ પણ 5 સ્ટેટની અંદર ચૂંટણી થવાની છે, ત્યારે આ કર્ણાટકના ઇલેક્શન શું એની દૂરગામી અસર જોઈ રહ્યા છો? આમાંથી શીખ લઈને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા શીર્ષક નેતૃત્વ એ 2024. એટલે ભૂષણભાઈ આમાંથી શીખ શું લેશો કે હવે દરેક જગ્યાએ નરેન્દ્ર મોદીને આગળ નહીં કરવાના, શીખ લેશો? દેવાંગભાઈ આપ જે વાત કરો છો, કારણ કે ના હું એટલા માટે પૂછી રહ્યો છું ભૂષણભાઈ, કારણ કે જયારે 10 તારીખે ઇલેક્શન હતું ત્યારે આપના જ પ્રવક્તા એવું બોલ્યા હતા કે ચાહે કોર્પોરેશનનું ઇલેક્શન હોય કે લોકસભાનું ઇલેક્શન હોય, નરેન્દ્ર મોદીના ફેસનો અમે ઉપયોગ કરીએ છીએ તો ખોટું શું કરીએ છીએ? અમારી પાસે ફેસ છે તો અમે ઉપયોગ કરીએ છીએ. જયારે તમે હાર્યા છો તો એ જવાબદારી કોની? શું એને ગુજરાત મોડેલ નિષ્ફળ ગયું એવું કહેશો? હું એ જ કહું, 75ની ચૂંટણીઓ થઈ, આ દેશમાં 77ની ચૂંટણીઓ થઈ, 82ની ચૂંટણીઓ થઈ, 84ની ચૂંટણીઓ થઈ, 95 ચૂંટણીઓ થઈ, કોંગ્રેસ પાર્ટીએ કોનો ઉપયોગ કર્યો હતો?
क्या नेता नो उपयोग कर रहे हो? आधी रोटी खाएंगे, इंदिरा लाएंगे, एक माथू हतु, एक कांग्रेस पार्टी ना लीडर हता, बधी चूंटणी में कांग्रेस से उपयोग करे छे, एमां खोटू शुं करे कांग्रेस पार्टी? भारतीय जनता पार्टी उपयोग करे एटले भारतीय जनता पार्टी ना पार्टी ना विचार माटे नरेंद्र भाई आवे प्रचार करे तो कांग्रेस बूम पाड़े, पण भूतकाळ याद ना करे। आ तकलीफ छे आ देशनो કે અમે ભૂતકાળમાં હતા ત્યારે આટલો આટલો ઉપયોગ કરે છે એ યાદ ના કરે? ભૂષણભાઈ, મારું એ કહેવાનું છે કે આજે આજે જે છે, મેં હું અહીં આવતા પહેલા મેં બપોરે સાંભળ્યા, રાજકીય વિશ્લેષકને સાંભળ્યા, તો મને એમ થયું કે રાજકીય વિશ્લેષકની વાતમાં પણ કદાચ દમ આવ્યો। એમને શું કીધું કે બિન ગાંધી પરિવાર ની પહેલી જે વાત છે, તમે આ સ્ટેટમેન્ટ મેં નથી કીધું ભાઈ, બતાવો કયા દેશના? અરે આ ટીવીના હિન્દી ચેનલના બધી બધી ચેનલોમાં રાજકીય વિશ્લેષકે જે વાત કરી, જેમ એમનો વિચાર મૂક્યો કે આ જીત એ કોઈ રાહુલ ગાંધી કે પ્રિયંકા ગાંધી, તો પેલા ને મનમાં વિચાર આવ્યો કે બિન ગાંધી પરિવારની પછીની આ પહેલા અધ્યક્ષ બન્યા હોય બિન ગાંધી પરિવારના અને જીત થઈ હોય, એવો એમને વિચાર આવ્યો હોય અને એ વિચાર એમને રજૂ કર્યો હોય। ક્યાંક એ વિચાર સાચો હોય, ક્યાંક ખોટો હોય, એ એમની પાર્ટી માટેની વાત છે। પણ વાત એટલી છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી નો ચૂંટણી હાર્યા છે, વિચાર જીવન છે, વિકાસ જીવન છે, આવનારા દિવસોની અંદર ક્યાંક ત્રુટીઓ રહી, ક્યાંક કમીઓ રહી, એ ત્રુટીઓને મને એમ કહો, તમે આ ચૂંટણી વિચારને જીવંત રાખવા માટે લડ્યા હતા કે ચૂંટણી જીતવા માટે લડ્યા? એને જો ચૂંટણીના એટલે જે કોઈ વ્યક્તિ મેદાનમાં કોઈ પણ વ્યક્તિ ઉતરતી હોય, એ ખેલાડી કોઈ પણ સ્પર્ધામાં ઉતરતો હોય, ચૂંટણી પણ એક પ્રકારની સ્પર્ધા જ છે। એ જીતના કૃત નિશ્ચય સાથે જ કોઈ પણ વ્યક્તિ ઉતરતો હોય, પરિણામ જે આવે, પણ એના મનની અંદર એના ભાવની અંદર એક ટીમ, મારી ટીમ જીતે છે, ટીમના જીતવાના ભાવ સાથે ઉતરતો હોય છે, એ સ્પર્ધા હોય, એ રમત ગમત હોય। હું એ જ કહું છું કે સાહેબ, એક ટીમ તરીકે કામ થતું હોય છે તો જયારે હાર થતી હોય તો ટીમના કેપ્ટન કોણ, તો આ કોણ સ્વીકારશે? તો સ્વાભાવિક રીતે ભારતીય જનતા સાહેબ સ્વીકારશે, પછી નહીં કોંગ્રેસ કહી રહી છે મોદી સાહેબ, નહીં ભારતીય જનતા પાર્ટીનું શીર્ષક નેતૃત્વ આ અંગે વિચાર કરશે, મૂલ્યાંકન કરશે, ક્યાં ત્રુટીઓ રહી અને એ રહેલી ત્રુટીઓને આગામી દિવસમાં કેવી રીતે આપણે પૂર્ણ કરવી, લોકોના વિશ્લેષણ પણ થશે અને કારણો છે કે જે ભારતીય જનતા પાર્ટી હારનો સામનો કરવો પડ્યો છે। આગળ વધીએ, રાજકીય વિશ્લેષકો પાસે જવું એ પહેલા આજે રાહુલ ગાંધી અને ખડગેજીની જે પ્રતિક્રિયા સામે આવી છે આ જીતને લઈને, એ પ્રતિક્રિયા પહેલા સાંભળી લઈએ પછી વિશ્લેષકો પાસે જઈએ। નફરત કી બાજાર બંધ હુઈ હૈ, મોહબ્બત કી દુકાને ખુલી હૈ, યે સબ કી જીત હૈ। સબસે પહેલે યે કર્ણાટક કી જનતા કી જીત હૈ। હમને ચુનાવ મેં કર્ણાટક કી જનતા સે, ગરીબ જનતા સે 5 વાયદે કિયે થે, મેને અપને ભાષણ મેં કહા, ખડગેજીને ભાષણ મેં કહા, સબ નેતાઓને ભાષણ મેં કહા થા કે હમારે 5 વાયદે હૈ, હમ ઇન વાયદો કો પહેલે દિન પહેલી કેબિનેટ મીટિંગ મેં પૂરા કરેંગે। मैं फिर से कर्नाटक की जनता को दिल से बधाई देना चाहता हूं, धन्यवाद देना चाहता हूं। नमस्कार, जय हिंद। और जनता ने हमको जिताया है और जनता ने एक भ्रष्ट सरकार को डिफीट दिया है, उनको हराया है, लेकिन हमको आगे बहुत कुछ करना है। जो वायदे हमने निभाए, वायदे हमको निभाना है, वो हम निभाएंगे। हमारी जो 5 गारंटी है, जिस गारंटी पे लोग विश्वास रखे, उन्होंने हमको वोट दिया है। ચલો, તો ખડગેજી ક્યારેક ભાવુક પણ થયા હતા આ વાત બોલવા માટે, પણ બંને દિગ્ગજ નેતાઓએ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને જીતનો શ્રેય જે છે એ જીતનો શ્રેય કર્ણાટકની જનતાને આપ્યો છે, કોંગ્રેસના કાર્યકર્તાઓને આ જીતનો શ્રેય આપ્યો છે અને એમની મહેનતથી જ આ જીત મેળવી છે તેવું જણાવ્યું હતું। શ્રવણજી, આપકે પાસ આના ચાહતા હું કે ક્યા કહોગે આપ કે આજ કા કોંગ્રેસ કા પરફોર્મન્સ દેખ રહે, ક્યોંકિ બાતે તો પહેલે ભી બહોત હુઈ થી કે કોંગ્રેસ કે અંદર બડે જો નેતા હૈ ઉનમે ટકરાવ કી બાતે સામને આઈ થી, લેકિન જો રિઝલ્ટ સામને આયા
तो जो सेकंड कैडर है आज उन्होंने बताया कि नरेंद्र मोदी की हार हुई है, कांग्रेस की जीत हुई है, लेकिन ना खड़गे जी ने नरेंद्र मोदी का नाम लिया ना राहुल जी ने लिया। आप क्या कहोगे? श्रवण जी मेरी आवाज आप तक पहुंच रही है? नहीं नहीं, नाम लेने की जरूरत नहीं थी। ये नेताओं का बड़प्पन है कि नाम नहीं लेना चाहिए। इसमें नरेंद्र मोदी का नाम क्या लेना है? देश जानता है कि हाँ, मेरी आ रही है कि नहीं? जी बिल्कुल बिल्कुल आ रही है। नाम नहीं लेना चाहिए, नाम क्यों लेना चाहिए किसी भी नेता का? मेरी आवाज आ रही है आपको? जी लाउड एंड क्लियर, कंटिन्यू रखिए। बिल्कुल मेरी नाम, मेरी आवाज आ रही है आपको? सुनाई दे रहा है क्या? हेलो श्रवण जी, आपकी आवाज आ रही है, आप कंटिन्यू रखिए। आपको मेरी आवाज आ रही है क्या? मेरी आवाज आ रही है आपको? हाँ, तो मैं ये कह रहा था कि ये जो आपने जो सवाल पूछा है, रिपीट कर देंगे आप जरा सवाल फिर से? जी मैं वही पूछना चाहता था कि आज जो कांग्रेस के सेकंड कैडर के जो नेता है, जब पत्रकारों ने आज उनसे पूछा कि आपकी जीत हुई है, तो उन्होंने बताया कि बिल्कुल हमारी जीत हुई है, सामने नरेंद्र मोदी जी की हार हुई है, क्योंकि पूरा कैंपेन, पूरा मोर्चा भारतीय जनता पार्टी की तरफ से नरेंद्र मोदी ने संभाला हुआ था, तो आज उनकी हार हुई है, कांग्रेस की जीत हुई है। लेकिन जब कांग्रेस के सीनियर नेता, फर्स्ट कैडर के नेता खड़गे जी और राहुल जी से जब पूछा गया, तो उन्होंने नरेंद्र जी का नाम नहीं लिया। उन्होंने कहा कि ये जीत जो हुई कर्नाटक की जनता की जीत हुई, कांग्रेस के कार्यकर्ताओं की जीत हुई। आप क्या कहोगे कि जो हार हुए भारतीय जनता पार्टी, कहीं दिग्गज नेताओं की नाराजगी वो एक कारण हो सकता है? नहीं, इसमें बहुत सारे कारण हैं और दिग्गज नेताओं की भी बहुत इसमें नाराजगी है, कई मुद्दे हैं। इसमें दिक्कत क्या है कि इस पूरे चुनाव को अगर मैं, जो यहाँ भूषण भाई बैठे हैं और तमाम लोग बैठे हैं, उनसे एक सवाल पूछना चाहता हूँ, अगर वो जवाब दे दें मुझको, कि प्रधानमंत्री जी के नेतृत्व में अभी जितने चुनाव हुए राज्यों में, पंजाब में हुआ, हिमाचल में हुआ, कर्नाटक में हुआ, सब जगह भाजपा की हार हुई और अच्छी हार हुई, और सब जगह हार हुई, मेरे को यह पूछना है कि गुजरात में जीत का क्या चमत्कार है कि प्रधानमंत्री बाकी जगह तो पार्टी को हरा देते हैं और गुजरात में जिता देते हैं? तो गुजरात भी तो देश का हिस्सा है, गुजरात की जनता भी देश का हिस्सा है, तो गुजरात में ऐसा क्या होता है कि इतनी बड़ी संख्या में, इतने बड़े विधायकों के साथ पार्टी जीत जाती है और कर्नाटक में, हिमाचल में, पंजाब में, सब जगह जितने चुनाव होते हैं वहां हार जाती? तो कोई खास बात होनी चाहिए, हमको ये भूषण भाई से जानना है। मैं ये बताना चाहता हूं, आपने इनसे पूछा कि सीख का पूछा आपने कि इस चुनाव से आपको सीख क्या मिलती है। इस चुनाव की सबसे बड़ी सीख ये है कि नरेंद्र भाई मोदी को अब पार्टी को आजाद कर देना चाहिए, पार्टी में थोड़ी डेमोक्रेसी ला देना चाहिए, पार्टी के नेताओं को छूट दे देना चाहिए। वो दिल्ली में बैठ के गुजरात भी चलाते हैं, वो दिल्ली में बैठ के कर्नाटक भी चलाना चाहते हैं, वो दिल्ली में बैठ के हिमाचल भी चलाना चाहते हैं, वो सब कुछ चलाना चाहते हैं। वो भारतीय जनता पार्टी के नेताओं को आजाद नहीं रखना चाहते। ये जो कर्नाटक में हार हुई है, इसका बड़ा कारण ये है कि नरेंद्र भाई ने, योगी आदित्यनाथ ने, हेमंता विश्वास ने, स्मृति ईरानी ने, जयप्रकाश नड्डा ने, अनुराग ठाकुर ने, शिवराज सिंह चौहान ने, इन सब ने कर्नाटक पे कब्जा कर लिया और इन्होंने एक राज्य के चुनाव को नेशनल चुनाव बना दिया।
और वहां पर लोगों को लगा, कर्नाटक के लोगों को, कि ये तो कर्नाटक पर गुजरात का कब्जा होने जा रहा है, गुजरात के बिजनेसमैन भी कब्जा कर रहे हैं, पॉलिटिशियन भी कर रहे हैं, और यहाँ के जो नंदिनी है जी, उस पर अमूल का कब्जा हो रहा है। अमित शाह भाई बोल रहे हैं, जो भाषा गुजरात में बोलते हैं, कि यहाँ अगर चूंटनी में अगर कांग्रेस को जिता दिया तो दंगे हो जाएंगे, जो गुजरात में बोलते हैं कि अगर कांग्रेस नहीं आई, भाजपा नहीं आई तो दंगे हुए। ये जो चीज है, सबसे बड़ी बात जो है, लोगों की बात को नहीं स्वीकार करना, स्थानिक नेताओं को महत्व नहीं देना, स्थानिक मुद्दों को महत्व नहीं देना, ये सबसे बड़ा कारण कर्नाटक में रहा। बिल्कुल बिल्कुल श्रवण जी, तो बिल्कुल, तो स्थानिक मुद्दाओं ने इतनु महत्व नहीं आपवा मां आव्यो, आ एक कारण पण होई शके छे। सेकंड राउंड में आऊं छु आपनी पासे, दक्षेश भाई आप शू कहेवा मांगशो के जे मुद्दाओं ने लेने गया, श्रवण जी ए कीधु के स्थानिक मुद्दाओं ने अड़ी नहीं सके, आ एक मुद्दो होई शके छे। बिल्कुल साची बात, अने आजे जे रिजल्ट आव्यु, कारण के कांग्रेस ना जे मुद्दा होता, मोंघवारी ने लईने, भ्रष्टाचार ने लईने, 40% कमीशन ने लईने, सामे जे भारतीय जनता पार्टी ना मुद्दाओ हता, टीपू सुल्तान ने लईने गाळो नो मुद्दो हतो, बजरंग बली नो मुद्दो हतो, आ क्यांक मुद्दाओ एमने स्पर्श्या नथी, शू कहेशो? श्रवण जी जेवा भारतीय राजकारण ना स्कॉलर પોતાનું જે ઓબ્ઝર્વેશન આપે એ અટમોસ્ટ રિસ્પેક્ટેડ હોય છે અને વી હેવ અ વેરી હાઈ રિગાર્ડ ફોર હિઝ વ્યૂઝ। શ્રવણજીએ બિલકુલ સાચું કહ્યું કે સ્થાનિક મુદ્દાઓ, સ્થાનિક નેતાઓની વાતને તદ્દન ઓવરરૂલ કરી અને એક પોતે બનાવેલા, માની લીધેલા ઔરાની આસપાસ એ લોકો જે ચાલ્યા કે અમે છીએ એટલે કોઈની જરૂર નથી, બધું જ અપ્રસ્તુત બની જાય છે જયારે અમે પ્રગટ થઈએ છીએ, અને અમે જે કંઈ પણ કરીએ, જે કંઈ પણ કરીએ એનો લોકોને ક્યારે કોઈ વાંધો હતો જ નથી। અમે ગેસનો બાટલો 380 થી 1200 રૂપિયા લઈ જવાના છીએ, એનો વાંધો નથી લોકોને, પેટ્રોલનો અત્યારે આઈડિયલ ભાવ 45 રૂપિયા હોવો જોઈએ, એનો 110 રૂપિયા ઘણી જગ્યાએ, તોય કોઈને વાંધો નથી। અમે ગમે તેવા બેફામ ઉચ્ચારણો કરીએ, કોઈને ગમે તે કહીએ, ગમે તે ભાષામાં કહીએ, એનો લોકોને વાંધો નથી, કારણ કે અમને ભારતની પ્રજા આરાધ્ય તરીકે જોવે છે અને અમે કંઈ પણ કરીશું ચાલી જશે। એ માનસિકતાના કર્ણાટકની પ્રજાએ હુક્કા બોલાવી દીધા છે। હું તો એવું માનું છું કે બીજેપી માટે આ ખરાબ નહીં સારું રિઝલ્ટ છે, એટલા માટે કે 2024ની મોટી ચૂંટણી પહેલા કર્ણાટકે એમને ટ્રેલર આપ્યું છે કે તમે પ્રજા માટે છો, પ્રજાએ મોકલેલા છો, પ્રજાનું હિત જાળવો તો તમને અમે, તમે ગમે તે કરશો હજી ચલાવીશું, પણ તમારે કઈ કરવું જ નથી અને ગમે તે બોલશો। અને બીજું દેવાંગ જી, કે જે કેટલાક અણઘડ નિર્ણયો લીધા છે અથવા તો ઠોકી બેસાડ્યા છે જી, શ્રવણજી એ મેડિક્લેમ કે પ્રીમિયમ કે ઉપર 18% જીએસટી કા ક્યાં લોજિક હે? કોઈ 5-star હોટલ મે કોઈ ખાના ખાને ગયા હે? આવા અનેક જે નિર્ણયો છે જે વાહિયાત છે, અને એમ કહી શકાય કે લોર્ડ વેલેસલીની જે નીતિ હતી 225 વર્ષ પહેલા ઇંગ્લેન્ડની ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જે લૂંટફાટ શરૂ કરી હતી એ દિશાએ આ જઈ રહ્યું હતું। તમે 18% જીએસટી મેડિક્લેમના પ્રીમિયમ એટલે શું? લોકોએ, સિનિયર સિટીઝન્સે બિચારા પ્રીમિયમ બંધ કરી દીધા છે, પોલિસી બંધ કરી દીધી, આવા તો કેટલાય નિર્ણયો લોકો ઉપર ઝીકી દીધા છે। અત્યારે આપણે એમ કહીશું એટલે બીજેપી એમ કહેશે કે તમને આવું કહેવાનો મોકો મળી ગયો। ભાઈ, મોકો નથી મળ્યો, ઇટ ઇઝ અ વેકઅપ કોલ ફોર યુ। 2024 નું આ જો ટ્રેલર હોય ને તો તમારે સમજી જવાની જરૂર છે કે આ પ્રજાએ પોતાનો એક મત વ્યક્ત કર્યો છે, અને હજી પણ સમય છે કે જે ભારતના ઇતિહાસમાં અત્યારે કોઈને લોકસભામાં 300 સીટ આવે એવી શક્યતા જ નથી એટલા પક્ષ છે, એવા વાતાવરણમાં જ્યારે તમને 283 સીટ પ્રજા આપતી હોય ત્યારે જે જવાબદારી તમને આપે છે એને તમે લાઇટલી લેશો અને ગતકડાઓ કરશો તો પ્રજા હવે નહીં સ્વીકારે। એટલે ધીસ ઇઝ અ મેસેજ બાય ધ પીપલ, એન્ડ ધીસ ઇઝ નોટ બેડ ફોર બીજેપી, ધીસ ઇઝ રિયલી ગુડ ફોર બીજેપી ટુ ઓપન ધર આઈઝ ફોર 2024, નહીતર ત્યાં બહુ ભૂંડી હાર થશે। દક્ષિણભાઈ બિલકુલ સાચી વાત, બેકઅપ કોલ કહી શકાય ભારતીય જનતા પાર્ટી પાસે, અને કદાચ એક શીખ આજે એ પણ લીધી હશે કે સાહેબ હિન્દુત્વના મતોનું ધ્રુવીકરણ કરીને ચૂંટણી ન જીતી શકાય, કદાચ આ પણ એક બોધપાઠ લીધો હશે આજની આ રિઝલ્ટ ઉપરથી। હરિભાઈ આપની પાસે આવું છું,
कारण के मुद्दाओ आ वक्त घना बदा रहा एवं एवं मुद्दाओ रहा कि जो कदाच भारतीय राजनीति अंदर आवा मुद्दा विचार्या नहोता कि शुं आवी शके एवी हल्की भाषा नो पण उपयोग आपणे सांभळ्यो छे ने एना मुद्दा बनावीने चूंटणीना प्रचारमां आपणे जोयुं छे अने ज्यारे आजे परिणाम जे पण आवानुं हतुं कारण के ए मुद्दा उपर जे चूंटणी लड़ाई एने जोता ए टाइमे पण राजकीय निष्णातो कहता था कि साहेब कर्नाटकनुं जे पण रिजल्ट आवशे ए भारतीय राजनीति उपर दूरोगामी असर करवानुं छे शुं कहेशो देवांग दूरगामी असरो जरूर पड़शे आ कर्नाटकनुं परिणाम એ કેટલીક વિધાનસભાઓની ચૂંટણી છે આ વખતે અને મહત્વના રાજ્યોની વિધાનસભાઓની ચૂંટણી છે અને લોકસભાની ચૂંટણી માટે છે એટલે પહેલી વાત તો એ છે કે નરેન્દ્ર મોદીનો વોટ કેચર તરીકેનો જે કરિશ્મા કહેવાતો હતો એ કરિશ્મા ઓસર્યો છે કમસે કમ દક્ષિણ ભારતમાં એમને હરિભાઈ હું આપને રોકીશ પ્રિયંકા ગાંધીનું રિએક્શન આવી રહ્યું છે પહેલા સાંભળીએ ઓકે તો હરિભાઈ પ્લીઝ કન્ટિન્યુ એટલે આમાં એવું છે કે મારા મિત્ર ભાજપના પ્રવક્તા એમ કહેતા હોય કે આ નરેન્દ્ર મોદીની હાર નથી તો નરેન્દ્ર મોદીએ હું માનું છું ત્યાં સુધી 42 જેટલી રેલીઓ કરી અને અમિત શાહે 30 જેટલી રેલીઓ કરી મને લાગે છે કે ભૂતકાળમાં કોઈ પ્રાઇમ મિનિસ્ટરે કોઈ રાજ્યની વિધાનસભાની ચૂંટણીમાં આટલી રેલીઓ કરી હોય જો રાજનીતિ જનતા કે મન કો ભટકાને કી કોશિશ કરતી હૈ ઓર જનતા કે મુદ્દો પર બાત નહીં કરતી હૈ વો રાજનીતિ અબ ઇસ દેશ મે નહીં ચલેગી હિમાચલ મે ભી હમને યે દેખા કર્ણાટક મે જનતા ચાહતી હૈ કી અપને અપને જો મુદ્દે હૈ ઉસ પર ચર્ચા હો અપની જો સમસ્યા હૈ ઉનકા સમાધાન હો ક્યા સમસ્યા હૈ મહેંગાઈ बेरोजगारी जनता विकास चाहती है भ्रष्टाचार नहीं चाहती है ये मुद्दे हैं इस मुद्दे पर ही ये चुनाव लड़ा गया इन्हीं मुद्दों पर और ये चुनाव मेरे ख्याल से इसलिए जीता गया है क्योंकि जनता अब जागरूक बन गई है वो ऐसी राजनीति नहीं चाहती जो अपना ध्यान भटकाए चलो हरी भाई प्रियंका जी ने कदा तमे सांभळ्या हशे ने बहुत स्पष्ट कीधुं बहुत स्पष्ट संकेत आप्यो કારણ કે મેં પણ તમને આ જ સવાલ પૂછ્યો કે કર્ણાટકના રિઝલ્ટ ઉપર સૌની નજર હતી અને આનું અસર આની દૂરોગામી અસર આવનારા વર્ષો ઉપર પડવાની છે રાજકારણની અંદર પડવાની પ્રિયંકાજીએ પણ આ જ વસ્તુ કીધી કે પ્રજા હવે એ જ ઈચ્છે છે કે સાહેબ અમને જે સ્પર્શે છે ને એ મુદ્દે ચર્ચા કરો એ મુદ્દે ઇલેક્શન લડો સાહેબ અમને મોંઘવારી અમને બેરોજગારી અમને ભ્રષ્ટાચાર આ મુદ્દા ઉપર ઇલેક્શન કરો અને એ જે કામમાં આવશે અમે એને ચૂંટીને મોકલીશું કોને અમને ગાળો આપી અને કેટલી આપી અને હનુમાન દાદા કોના છે સાહેબ એ મુદ્દા ઉપર અમારે ઇલેક્શન નથી લડવું આ સ્પષ્ટ સંકેત આપ્યો પ્રિયંકાજીએ શું કહેશો નહીં દેવાંગ એટલે જ હું એ વાત કરી રહ્યો હતો કે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસને જે રીતે ગટર કક્ષાએ જઈને ભાંડે છે જે રીતે છે ને રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીને ભાંડે છે મને લાગે છે કે પ્રાઇમ મિનિસ્ટરની એક ગરિમા હોવી જોઈએ એમની ભાષામાં એક ગરિમા હોવી જોઈએ એમણે ધારો કે ચૂંટણીમાં તમને ખબર છે કે પંડિત જવાહરલાલ નેહરુ ની ટીકા કરનાર પંડિત અટલ બિહારી વાજપેયી એ એકમેકને માટે કેટલો સદભાવ ધરાવતા હતા હમણાં મારા મિત્ર કહી રહ્યા હતા ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા કે કર્ણાટકની કોંગ્રેસમાં એની એનો વિજય થયો એટલે માનનીય વડાપ્રધાને એમને અભિનંદન આપ્યા આ તો સહજ પ્રક્રિયા છે ભાઈ આ ગરી આ છે ને સાહજિક રીતે થવું જોઈએ અને ભૂતકાળમાં પણ થયું છે મને લાગે છે કે આ જે નરેન્દ્ર મોદી જે કંઈ કરે પહેલી વાર કરે છે એવું જો માનતા હોય તો મને લાગે છે કે નરેન્દ્ર મોદીનો કરિશ્મા ઓસરી રહ્યો છે એ બાબત બહુ સ્પષ્ટપણે પહેલા હિમાચલમાં પણ થઈ ગયું પંજાબમાં પણ થઈ ગયું કર્ણાટકમાં થઈ ગયું અને બીજું કે ઓપરેશન લોટસ ને એના નિમિત્તે જે રીતે સરકારો તોડવામાં આવી રહી છે જે રીતે છે ને એમને વોટ્સઅપ યુનિવર્સિટી ચલાવી છે જુઠ્ઠાણાઓની યુનિવર્સિટી ચલાવી છે હમણાં છે ને ઈશાન ભારતના રાજ્યોની અંદર તમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીને વાસ્તવમાં એ તો જુનિયર પાર્ટનર છે ને ત્રિપુરામાં તો એની બેઠકો ડ્રાસ્ટિકલી ઘટી છે છતાં એ લોકો એટલા સ્વાવલંબી છે કે પોતાના ઢોલ પીટે છે લોકોને મેસ્મેરાઇઝ કરે છે પરંતુ મને લાગે છે કર્ણાટકની પ્રજા એ ગુજરાતની પ્રજા નથી કર્ણાટકની પ્રજા એ ગુજરાતની પ્રજાની જેમ ઇમોશન્સ પર વોટ કરતી નથી અને એટલા માટે જ મુદ્દાઓની રાજનીતિ હવે શરૂ થાય છે
અને એમણે જ કર્ણાટકમાં સરકાર તોડીને જે રીતે પોતાની સરકાર બનાવી, ભારતીય જનતા પાર્ટીની એક પરંપરા રહી છે કે કર્ણાટકમાં તો એને 5 વર્ષની મુદતમાં 3-3 ચીફ મિનિસ્ટરો બદલ્યા છે. આ એનો ટ્રેક રેકોર્ડ રહ્યો છે. બીજું, એને મધ્યપ્રદેશમાં સરકાર તોડીને સરકાર બનાવી, એને છે ને મહારાષ્ટ્રમાં સરકાર તોડીને સરકાર બનાવી. આજે ઓપરેશન લોટસ જે ચાલે છે અને સુપ્રીમ કોર્ટે હમણાં જે 2 ચુકાદા આપ્યા, એ બંને ચુકાદા એ ભારતીય જનતા પાર્ટી માટે લપડાકરૂપ છે. મને લાગે છે કે હજી પણ એમણે છે ને સવેડા સજ્જ થવું જોઈએ અને પોતાની ભાષામાં એક ગરિમા લાવવી જોઈએ. વિરાટ વ્યક્તિત્વો જે હતા, પંડિત જવાહરલાલ નેહરુ કે સરદાર પટેલ કે મહાત્મા ગાંધી કે એમના, એ વિરાટ વ્યક્તિત્વમાંથી આપણે કેવા વામણા યુગમાં આવીને બેઠા છીએ, એ બાબતનો એમને અહેસાસ થવો જોઈએ. ચલો એ બાબત ઉપર ચિંતન થશે અને ક્યાં કાચું કપાયું આ બાબતે પણ ભારતીય જનતા પાર્ટી વિચારશે. પણ જેમ શ્રવણજી એમ કીધું એમ કે હવે છૂટા મૂકવાની જરૂર છે કાર્યકર્તાઓને, ક્યાંક લોકશાહી લાવવાની જરૂર છે ભારતીય જનતા પાર્ટીની અંદર, તો ક્યાંક આગળની ચૂંટણીઓમાં એ જીતી શકે અથવા તો સારું પરફોર્મ કરી શકે એવું છે. આગળ પણ આપણે આ ચર્ચા જારી રાખીએ છીએ, પરંતુ હાલ સમય થયો છે એક બ્રેકનો. મળીએ એક શોર્ટ બ્રેક બાદ. રાજકીય વિશ્લેષકો જે વિશ્લેષણ કર્યું છે અને શ્રવણજી એ કીધું એમ કે જો હવે ક્યાંક શીખ લેવાની જરૂર છે, તો એક શીખ એ છે કે નરેન્દ્ર મોદી હવે થોડો છૂટો દોર આપી દેવો જોઈએ, બધું પોતાના હાથમાં કમાન ન રાખવી જોઈએ, ક્યાંક પાર્ટીની અંદર લોકશાહી જેવું લાગવું જોઈએ. અને કદાચ આ જ ભાવ દક્ષિણભાઈ અને હરિભાઈ પણ આ જ વસ્તુ કીધી છે. શું કહેશો કે એક બાજુ કોંગ્રેસના નેતાઓ કહી રહ્યા છે કે અહંકારની લડાઈ હતી, કારણ કે એક બાજુ જે રીતના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે અહંકારી રીતે નિવેદનો સામે આવી રહ્યા હતા, ઈશ્વરપ્પા જેવા સિનિયર નેતાઓ કહી કહેતા હતા કે હમકો જરૂરત નહીં હૈ મુસ્લિમ વોટો કી પાર્ટીની અંદર, યેદુરપ્પાજીનો એક બાજુ સાઇડલાઇન કરવા, એટલે આવા દિગ્ગજ નેતાઓની ક્યાંક નારાજગી પણ આ વખતે ક્યાંક નડી છે. શ્રવણજી એ વાત કરી, દેવંગભાઈ હરિભાઈ સાહેબે વાત કરી, બધા જ વાત. ચૂંટણીના મેદાનની અંદર ભારતીય જનતા પાર્ટી માત્ર 2024 કે 2014 નરેન્દ્રભાઈ એકલા ચૂંટણીના પ્રચારમાં ઉતરે. આ કર્ણાટકની ચૂંટણી હતી તો માત્ર નરેન્દ્રભાઈ એકલા જ પ્રચારમાં હતા એવું થોડું. દેશના બધા જ રાજકીય પાર્ટીના નેતાઓ હતા, પ્રિયંકાજી બી હતા, રાહુલજી બી હતા, ખડગેજી બી હતા, ગુજરાતમાંથી બી કોંગ્રેસના નેતાઓ ગયા હતા, ભાજપના નેતાઓ પાર્ટીના વિચાર માટે પાર્ટીને વિચારની વાત મૂકવા ગયા. પંજાબની સરકાર બીની ચિંતા કરી તો એ કોંગ્રેસની સરકાર હતી, એ ગઈ. વાત આખી વાતનો સારાંશ જોવા જઈએ કે જે હમણાં જ પ્રિયંકાજીને આપણે વાત કરી સાંભળ્યા એમ, તો કૌભાંડની વાત, ભ્રષ્ટાચારની વાત મને નવી લાગી એમ. તો 1987 થી 2013 સુધી આખું ભાગવત સપ્તાહ બેસાડે ને એટલા કૌભાંડની વાત કરી શકાય. બોફોર્સથી શરૂ કરી શેર કૌભાંડ, પ્રાધાન્ય ફાળવણી, મૂચી કૌભાંડ, દિનાર હવાલા, એ બધા કૌભાંડો લોકોને ખબર છે. ઇલેક્શનની અંદર વાત તો લોકો જાણે છે. જી, ભારતીય જનતા પાર્ટીએ ભ્રષ્ટાચારની વાત કરી, એ કોંગ્રેસ જે વાત કરે છે 40%ની, પ્રિયંકાજી વાત કરી કે ભાઈ કોંગ્રેસના નેતાઓ તો આજે જામીન ઉપર છે ભ્રષ્ટાચારના કેસોમાં, કેટલાકને સજા બી પડી છે, કેટલાક કોર્ટમાં કેસો ચાલુ છે. ભારતીય જનતા પાર્ટીએ ભ્રષ્ટાચારની વાત જે કોંગ્રેસ આજે કરી રહી છે 40% આ તે વિષયની વાત ત્યાંથી શરૂઆત કરીએ કે ભારતીય જનતા પાર્ટીએ જે રીતે શાસન આપી રહી છે, આપ્યું છે, લોકોના મનની વાત નહીં. પણ આજે દેશ અને દુનિયાની અંદર આપણું વિચારું ભૂષણભાઈ, આજે આજે જે હમણાં પ્રિયંકાજીએ કીધું, એમણે પણ એક સ્પષ્ટ વસ્તુ કીધી કે કર્ણાટકની જનતાએ શું સ્વીકાર્યું કે ભાઈ મુદ્દા આધારિત વાત કરો, મને મુદ્દો નડે છે ભ્રષ્ટાચારનો, મને મુદ્દો નડે છે મોંઘવારીનો,
मने 400 नो बाटलो 1200 ए पहुंच्यो ए नथी पोसातु, मने पेट्रोल 100 ए गयु ए नथी पोसातु, मने जे दिवसे ने दिवसे मोंघवारी नड़ी रही छे नथी पोसातु, रोजगारी नथी मळी रही, मने कोण गाळो आपे छे, हनुमानजी कोना, आनाथी मने कोई मतलब नथी, आ सीधी संकेत आपे छे। ए ज वात छे, एटला माटे ज आपणे कहीए के आ ज सरकारे देश आजाद थया पछी नल से जल घेर घेर पाणी आपवानुं काम कर्युं, जे घरनी अंदर चूल्हा नहोता, जे घरनी अंदर देश आजाद थया पछी गैस ना सिलिंडर आपवानुं काम कर्युं, देश आजाद थया पछी 18,000 ગામોની અંદર દેશના 18,000 ગામોની અંદર વીજળી નહોતી, ત્યાં વીજળી પૂરું પાડવાનું કામ આ સરકારે કર્યું છે। ઓકે, આ સરકારે માણસ પહેલા બીમાર પડે ને તો ઈચ્છા મૃત્યુ માંગતો હતો, ભૂષણભાઈ પૈસા નથી, ભૂષણભાઈ સરકારે મફત સ્વાસ્થ્યની સુવિધા, ભૂષણભાઈ ચીમનભાઈને નીકળવું જોઈએ, એક પ્રતિક્રિયા હું એમની લઈ લઉં પહેલા, ચીમનભાઈ જે વાત ભૂષણભાઈએ કીધું એ રીતે એની પ્રતિક્રિયા પણ આપો, પણ બીજી બીજી વાત એ છે કે આટલી જીત મેળવ્યા પછી કર્ણાટકમાં કોંગ્રેસની અંદર પણ ખટરાક કઈ છૂપો નહોતો, જીત થઈ છે ચોક્કસ, થી બિલકુલ સાચી વાત છે, હવે સીએમ કોણ બનશે એને લઈને પણ સવાલો પૂછાઈ રહ્યા છે, એ કદાચ નામ નહીં હોય કારણ કે એ કોંગ્રેસની સ્ટ્રેટેજી નથી રહી, એ કલ્ચર નથી, કારણ કે વિધાનસભા દળના સભ્યોની બેઠક મળશે ને એમાં નક્કી કરવામાં આવશે, પણ ડીકે શિવકુમાર કે સિદ્ધારમૈયાની વચ્ચે જે પેચ ફસાયેલો છે એને લઈને પણ ક્યાંક તર્ક વિતર્કો થઈ રહ્યા છે, કોઈ પણ પોલિટિકલ પાર્ટીમાં આ ચાલુ રહેવાનું, કેમ કે કોઈ વ્યક્તિને પદ મળે કોઈને ન મળે, ભાજપમાં પણ કેમ વારંવાર ગુજરાતમાં મુખ્યમંત્રીઓ બદલવા પડ્યા, ત્યાં પણ બદલવા પડ્યા, એ પછીની વાત છે, અને અમારી કોંગ્રેસની સ્ટ્રેટેજી છે કે ભાઈ વિધાનસભામાં જે સભ્ય ચૂંટાઈને આવે એ નેતા નક્કી કરે ને એ અમારા સીએમ। ભૂષણભાઈની વાતોનો મેં જવાબ આપું, એક મિનિટ હું જવાબ આપી દઉં, એમણે એમણે જામીનની વાત કરી ને સાહેબ, તમારા ગુજરાતના પ્રમુખ ઉપર 108 કેસ છે સાહેબ, તમારા જીતુ વાઘાણી ઉપર 2 કરોડનો ચેક રિટર્નનો કેસ, એમનો દીકરો જ્યારે પેપરમાં પકડાય ચોરી કરતા એને શિક્ષણ મંત્રી બનાવો છો, આ તમને યાદ નથી આવતું, અને તમે હમણાં કહેતા હતા કે ભારતીય જનતા પાર્ટી હવે ચિંતન કરશે, એટલે શું ચિંતન કરશે ભાઈ, કે ભાઈ 40% જગ્યાએ હવે 30% કમિશન લેવું, એ કે 35% લેવું, 5% ઘટાડવું વધારવું, એનું ચિંતન કરશો તમે સાહેબ, આજે રેડો પાડી છે, પણ શું કઈ શું મળ્યું ભાઈ, તમે ભ્રષ્ટાચારની વાતો કરી અને આજે કર્ણાટકની પ્રજાએ તો તમને જડબાતો જવાબ આપ્યો છે ભ્રષ્ટાચારની વાત ઉપર, 40% કમિશન સાબિત થયું છે, એટલે હવે આ 40%ની વાત તમે સ્વીકારો અને એ કહો પ્રજાને કે હવે 40%ની જગ્યાએ અમે 30% કમિશન લઈશું, ચિંતન બંને પાર્ટીઓ કરશે, ચિંતન બંને પાર્ટીઓ કરશે। ચિમનજી ધન્યવાદ, આપ અમારી સાથે જોડાયા તે બદલ, એમને જવું છે એટલે એક સવાલ એમને પૂછી લીધો હતો, પણ શ્રવણજી વહી બાત લેકર મેં આપકે પાસ વાપિસ આતા હું, કે જે કોંગ્રેસ કી જીત હુઈ હૈ, રાહુલ ગાંધી કા કદ ક્યા બઢેગા ઇસસે, दूसरी बात कि भारत जोड़ो यात्रा का असर हुआ है जी, देखिए आपको आपका सवाल बहुत अच्छा है, आपके सवाल को ऐसा कर दीजिए, उल्टा कर दीजिए, उल्टा ऐसे कर दीजिए कि कांग्रेस अगर नहीं जीतती जी तो राहुल गांधी के कद का क्या होता, कांग्रेस के कद का क्या होता जी, खड़के साहब के कद का क्या होता, आप सोचिए देवान भाई जी, राहुल गांधी ने 24 दिन कर्नाटक में दिए जी, 24 दिन में वो जिस रास्ते से गुजरे कर्नाटक में, उस पूरे रास्ते की विधानसभा सीटों पर भाजपा का सफाया हो गया जी, और सिर्फ जेडीएस को कुछ सफलता मिली थोड़ी बहुत, आप देख लीजिए जितनी कॉन्स्टिट्यूएंसी है उस पट्टी में, बिल्कुल वहां सफाया हो गया। ये जो हुआ है देवांग भाई, चूंकि गुजरात के सारे दोस्त यहां बैठे हुए हैं हमारे जी, और गुजरात में इसका मैसेज जाना जरूरी है, जो मैं बात कह रहा हूं कि विधानसभा की चूटनी तो हो गई आपके यहां जी, और 56 इंच का सीना 156 हो गया, अभी लोकसभा की सीट में क्या होगा वो देखना पड़ेगा। गुजरात में लोक विधानसभा का रिपीटेशन नहीं होगा, एक चीज चिंता ये अभी से भूषण भाई को होना चाहिए कि वो प्रधानमंत्री की
इमेज के दम पर लोकसभा का चुनाव गुजरात अब जीत पाएगी कि नहीं जीत पाएगी, ये बड़ा मुद्दा है। दूसरा मुद्दा ये कि अब जो हिंदू मुस्लिम करके गुजरात में सारी पॉलिटिक्स चलती थी और पूरे देश में चलती थी, वो खारिज कर दी गई है। गुजरात में चुनाव का मुद्दा ही ये रहता था कि भाजपा को जिताओ, नहीं तो ये जो मुसलमान है ये हावी हो जाएंगे तुम पर, तुमको मार डालेंगे। तो ये जो पूरा का पूरा मुद्दा है, बड़ा मुद्दा है। और तीसरी आखिरी बात कहता हूं जी, कि कर्नाटक के चुनाव के कारण नरेंद्र भाई मोदी ने जो जिस तरह की नीतियां अख्तियार की, जिस तरह की स्ट्रेटेजी की, जिस तरह का मैनिफेस्टो तो अलग बनाया और कर्नाटक की सड़कों पे अलग मैनिफेस्टो चलाया जी। आप ये देखिए कि गुजरात में नरेंद्र भाई ने अपनी रैली में, रोड शो में, सभाओं में मैनिफेस्टो की बात नहीं की, उन्होंने बजरंगबली की बात की, द केरल स्टोरी की बात की, उन्होंने ऐसी बातें की जो मैनिफेस्टो में नहीं थी। कांग्रेस ने 5 जो गारंटी थी, गारंटी कार्ड की बात, गैस सिलेंडर की बात की। श्रवण जी वही तो, फिर वापस देर से फिर भारतीय जनता पार्टी ने वो 3 सिलेंडर वाला मुद्दा जो था वो मैनिफेस्टो में डाला, वो लास्ट में, वो मैनिफेस्टो में डाला, वो बाद में रियलाइज हुआ कि भाई ये मुद्दे पे भी अभी लड़ना पड़ेगा। और नंदिनी को लेकर जो बड़ा विवाद कर दिया जी, ये अमित भाई को नंदिनी का मुद्दा जो छेड़ना ही नहीं चाहिए कि अमूल की कोऑपरेटिव और नंदिनी की कोऑपरेटिव को एक ही छत के नीचे लाना है करके। जो मैसेज गया कर्नाटक में ये गया कि गुजरात के बिजनेसमैन, गुजरात के पॉलिटिशियन, गुजरात की सारी कोऑपरेटिव सब कर्नाटक पे हावी होना चाहती है। गुजरात जो कर्नाटक की अस्मिता का सवाल बन गया ये चुनाव, उसके कारण भाजप को वहां बहुत नुकसान हुआ। बिल्कुल। और आने वाले कई सालों के लिए भाजप को वहां इस चुनाव ने कमजोर कर दिया है। बिल्कुल दक्षिण भाई, एक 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 मोटू स्टेट मळ्यु, एक समृद्ध स्टेट ऊपर विजय थयो छे कांग्रेस नो, शुं आने बूस्टर डोज तरीके कही शकाय? कारण के जे हालत कांग्रेस नी देश मां अत्यारे देखाई रही छे, एने जोता 2024 नी तैयारी ना भाग रूपे एक बूस्टर डोज तरीके जोवामां आवे छे। बिल्कुल, कांग्रेस माटे आ इलेक्शन, तमारी वात साची छे के आ सर्वाइवल माटेनी एक चूंटणी हती, कारण के आमां जो खराब थयुं होत तो राहुल गांधी ने जे रीते सस्पेंड कर्या लोकसभा मांथी, એ પછી પણ કોંગ્રેસ નું બહુ ખરાબ ધોવાણ થયું હોત। તો મેસેજ તમે કીધું એવો જાત કે બીજેપી સરકાર, એનડીએ સરકાર કોઈ પણ પગલા લે છે અને પ્રજા અનુમોદન આપે છે, એટલે કોંગ્રેસ નું કોઈ વજૂદ જ નથી એવી વાત ઊભી થાત। પણ કોંગ્રેસ જીતી એના કરતા પણ હું તો એવું માનું છું કે લોકશાહીની એક સુદૃઢતા માટે આ રિઝલ્ટ બહુ સારું છે, કારણ કે જે કોઈ પણ સત્તા ઉપર આવે, વી આર સો ઓબ્જેક્ટિવ, પણ એટલીસ્ટ એક વિપક્ષ નું અસ્તિત્વ એના કરતા પણ એનું કદ અને એનું વજૂદ ડેમોક્રેસી માટે બહુ જરૂરી છે। એટલે એ રીતે આ બીજેપી માટે પણ એક લેસન છે। અને શ્રવણજીએ જે કહ્યું એ બધા બહુ જ સેન્સિટિવ મુદ્દા છે કે ગુજરાત પોતાની પ્રોડક્ટ દ્વારા કે માનસિકતા દ્વારા કર્ણાટક ઉપર છવાઈ જવા માંગે છે, એ પણ એક સબકોન્શિયસ ફિયર જે ઉભો થયો કર્ણાટક ઉપર એનું પણ એક પરિણામ છે। અને કેટલાક દેવાંગ જે નાના લાગતા મુદ્દા હોય છે એ નાના નથી હોતા। દાખલા તરીકે અત્યારે જંતર મંતર ઉપર દિલ્હીમાં જે મહિલા રેસલર્સ ઉપવાસ ઉપર ઉતરી છે રેસલિંગ ફેડરેશનના વડા સામે, મોલેસ્ટેશનના આક્ષેપો સામે, એની સામે કોઈ પગલા લેવાના બદલે એ લોકોની મજાક કરવા માટે બીજેપીની એક સોશિયલ મીડિયા ટીમને છૂટી મૂકવામાં આવી છે। અને ઉલટાનું એ છોકરીઓને પોતે કેરેક્ટરની ખરાબ ચિતરવાની જે અત્યંત નિમ્ન અથવા તો હલકી કક્ષાની, છેલ્લી કક્ષાની જે પ્રવૃત્તિ થઈ એ પણ કર્ણાટકની, હું તમને કહું કે કર્ણાટકનો એવરેજ વોટર છે ને હાઈલી ક્વોલિફાઈડ છે અને આખું સ્ટેટ ક્વોલિફાઈડ છે। તમે ગમે તે કરો, ગમે તે બોલો, તમારા શબ્દોની તમારું મન પણ એજ્યુકેટેડ પ્રજા વાંચતી હોય છે। અને કર્ણાટકની પ્રજાએ આવી જે હલકી માનસિકતા સાથે આ રેસલર્સ સામે જે આક્ષેપો કર્યા, 4,000 બુલડોઝરો લઈને એ લોકોને ત્યાં ઉપર ફેરવી દેવા માટે નીકળ્યા,
અને સત્તાતંત્ર કઈ બોલે નહીં, તમારા આશીર્વાદ છે, તમે જેની સામે પગલા લેવાના છે એની સામે તો લો. એટલે આ બધા નાના લાગતા જે મુદ્દા હોય છે ને, નાના નથી. ખાસ કરીને જે યંગ જનરેશન છે એ બહુ જ બધી વસ્તુ મનની અંદર એનું એનાલિસિસ કરે છે અને આ એનું રિફ્લેક્ટ હતું. હું તો ફરીથી કહું છું, ભૂષણ ને પણ કહું છું, ભૂષણ આમાં કોઈ જ એક્સક્યુઝ કર્યા વગર બીજેપી હેઝ ટુ એક્સેપ્ટ ધર ફોલ્સ ડિફીટ્સ. અને બીજું કે ધારો કે આ જીત્યા હોત તો માત્ર નરેન્દ્ર મોદીનો વિજય હોત, બરાબર છે, અને હાર્યા તો રાહુલ ગાંધી ને પ્રિયંકા ગાંધીનો ના કહેવાય. ભાઈ જેનો હોય કે ના હોય અમને કોઈ ફરક પડતો નથી, બટ બીજેપી શુડ રિફ્રેઇન ફ્રોમ મેકિંગ સચ સ્ટેટમેન્ટ. અને શ્રવણજીએ જે કહ્યું હું અગાઉ પણ કહી ચુક્યો છું, પહેલા પણ મેં 10મી તારીખે પણ કહ્યું હતું કે તમે કોઈ પણ ને સીધી ધડાધડ ઉતારી પાડવાના બદલે તમે કોઈનું જે અદભુત કામ છે એને રેકગ્નાઇઝ કરો. રામકૃષ્ણ હેગડેનું જે શાસન કર્ણાટકમાં હતું તમે એને રૂલ આઉટ ના કરી શકો. યુ હેવ ટુ હેવ એ રોલ મોડેલ કે અમે આ કરવા માંગીએ છીએ, આ લોકોના ફાયદા માટે આવા કામ થયા છે. તમે ગમે એને ભૂસી ના શકો અને કાગળ ઉપર તમે જે કરવા માંગો છો એની ઠોસ એક ડિઝાઇન હોવી જોઈએ. આ એનું એક ટ્રેલર છે અને 2024 માટે બીજેપી માટે હું તો એવું માનું છું કે ત્યાં મોટો ઝાટકો વાગે તે લોકોને, એના કરતા પ્રજાએ એકાદ ચેતવણી આપી છે. અને ફરીથી હું કહું છું, મેડિક્લેમના પ્રીમિયમ ઉપર 18% જીએસટી રાક્ષસી, ધીસ ઇઝ કોલ્ડ બ્લડ મની. શેના આવા બધા તમે આ બધી પ્રવૃત્તિઓ શેના માટે કરો છો? સ્ટોપ ઇટ. બિલકુલ. એટલે એક બહુમત વાળી સરકાર હોય ત્યારે કેટલાક એવા નિર્ણયો પણ હોય છે કે જે થોપી દેવાતા હોય છે. અને દક્ષેશભાઈ બહુ સાચી વાત કીધી છે કે અમુક જે મુદ્દાઓ હોય છે એ મુદ્દાઓ ત્યાંની પ્રજા ઉપર અસર નથી કરતા. જેમ કે દિલ્હીના રેસલર્સની વાત કરી ભૂષણભાઈ, આ જ મુદ્દાને લઈને સ્મૃતિ ઈરાનીએ ઇલેક્શન વખતે આને મુદ્દો બનાવ્યો. કારણ કે ડીકે શિવકુમારે એવું કીધું કે જો અમે અમે જીતીશું તો અમે હનુમાનજીના મંદિર બનાવીશું, ત્યારે સ્મૃતિ ઈરાનીએ એવું નિવેદન આપ્યું કે સાહેબ પહેલા તમે તમારા પાર્ટીના અધ્યક્ષને પૂછી લો, પૂર્વ પ્રિયંકા ગાંધી વાડ્રાને પૂછી લો, કારણ કે એમને મેં રસ્તા ઉપર નમાઝ પડતા જોયા છે, શું એ તમને મંજૂરી આપશે? આ મુદ્દા ઉપર રાજકારણ થયું ત્યારે પ્રિયંકા ગાંધીએ વળતો જવાબ એ આપ્યો હતો કે સ્મૃતિ ઈરાનીને હું નમાઝ પડું છું એ દેખાય છે, પણ જમ્મુ કાશ્મીરની અંદર આપણા સેનાના જવાનો મરી રહ્યા છે એ નથી દેખાતું, જંતર મંતર ઉપર જે રેસલર્સ જે બેઠા છે ધરણા ઉપર એમના આંસુ નથી દેખાતા, મણિપુર ભડકે બળી રહ્યું છે એ નથી દેખાતું. એટલે કદાચ જે આવા મુદ્દાઓ છે, જે એક્શનની સામે જે રિએક્શન આવ્યું હતું, એ રિએક્શનના મુદ્દાઓ કદાચ વધારે અસર કરી ગયા છે. હિરેનભાઈ પણ, હિરેન બેન્કર કોંગ્રેસમાંથી આપણી સાથે જોડાયા છે. હિરેનભાઈ આપનું પણ સ્વાગત છે. જે ચર્ચાઓ ચાલી રહી છે અને હમણાં જ પ્રિયંકાજીનું પણ એક નિવેદન સામે આવ્યું હતું કે મુદ્દા ઉપર ચૂંટણી લડો, ખોટી વાત ના કરશો, આડી અવળી વાત ના કરશો, એટલે હવે સ્ટ્રેટેજી શું કોંગ્રેસની? જે પ્રકારે ઐતિહાસિક રિઝલ્ટ કર્ણાટકનું આવ્યું છે સ્પષ્ટ બતાવે છે કે ભાગલાવાદી, કોમવાદી, રિલિજિયસ ડાયવર્ટ કરીને, હિન્દુ મુસ્લિમની વાત અલગ અલગ મુદ્દા કરીને હવે નહીં ચાલે. માત્ર ને માત્ર લોકોના મુદ્દાની વાત કરવી પડશે. આખે આખું જે ઇલેક્શન થયું એમાં તમે જુઓ કે સામા પક્ષે સંપૂર્ણ નકારાત્મક વાત કરવામાં આવી. કોંગ્રેસ પક્ષે સ્પષ્ટ કહ્યું, રેલીઓમાં પણ કહ્યું કે તમે જનતાના મુદ્દાની વાત કરો, તમારું શાસન છે, તમે મેનિફેસ્ટોમાં લખ્યું છે. એ 3 મહિના પહેલા પણ વાત કરવામાં આવી હતી કે તમે કહેલા મેનિફેસ્ટોમાં 600 વચનો હતા, એ કેટલા પૂરા કરે એની એક વાત કરો. ત્યાંના વખત તત્કાલીન મુખ્યમંત્રી એવું કીધું કે અમે વ્હાઇટ પેપર રિલીઝ કર્યું, એ પણ ના થયું. કોંગ્રેસ પક્ષે 73% પોતાની વાત એમાં પૂરી પુરવાર કરી હતી જ્યારે એની સરકાર હતી ત્યારે. વાત અત્યારે એ કહી રહ્યા છે કે જે પ્રકારે મોંઘવારી, બેરોજગારી અને સૌથી વધારે 40%ની કરપ્ટ ભ્રષ્ટ સરકારથી ત્રસ્ત થઈ ગયેલી જનતાએ આજે સમગ્ર રાજ્યમાંથી ભાજપને ઉખાડી ફેંકી છે. આ એટલા માટે ઉખાડી ફેંકી છે કેવું પડે, કારણ કે તમારા જે પ્રકારના શાસનથી લોકો ત્રસ્ત બન્યા છે, તમારા પોતાના કાર્યકર્તા પોતે ભાજપના એમએલએને 40% કમિશન આપવાનો વારો આવે ત્યારે સુસાઇડ કરવાની વાત આવે. સતીશ પાટીલ કરીને વ્યક્તિ ત્યાંનો કાર્યકર્તા કોન્ટ્રાક્ટર બન્યો અને પછી એને સુસાઇડ કરવું પડ્યું. આ બધું બતાવે છે. અને આ હું આ ઇલેક્શનને રાષ્ટ્રીય પરિપ્રેક્ષમાં એટલા માટે જોઈ રહ્યો છું કારણ કે આના અસર એટલા માટે આવે. આખું તમે જ્યારે બધે જુઓ કે કેવી રીતે થયું છે, ઇલેક્શનમાં જે પ્રકારે થાય એમાં ભાજપે જે પેટર્ન અપનાવી છે એ લોકસભાની ઇલેક્શનની પેટર્ન અપનાવી છે. રાષ્ટ્રીય નેતાઓ આવે, વાત રાષ્ટ્રીય વાતો કરે, લોકલ મુદ્દા ક્યાંય જોવા ના મળે. આખું ઇલેક્શન કરપ્શન પર લડાઈ રહ્યું છે, કરપ્શન પર એક શબ્દ બોલે નહીં. વાત નિવેદનો પર કે જેમ તમે કહ્યું, બીજી વાત કરે, ત્રીજી વાત કરે, મને આટલી ગાળો પડી છે, બીજું ગાળો પડી છે,
પણ લોકોની વાત ક્યાં કરવામાં આવે? આ આખી પેટર્ન લોકસભાની પેટર્ન છે, જયારે સ્થાનિક મુદ્દા પર ઇલેક્શન લડાવવું જોઈએ. સ્થાનિક મુદ્દો કરપ્શનનો મુદ્દો હતો, એ વિધાનસભામાં પણ હોય લોકસભામાં પણ હોય. આ આખું પેટર્ન એટલા માટે હું કહી રહ્યો છું કે આની ઇમ્પેક્ટ આગામી દિવસોમાં લોકસભાના ઇલેક્શનમાં પણ પડશે. જે કોર આઈપી, બીજેપીની કોર આઈપી જે કહી શકાય કે હિન્દુ મુસ્લિમ કરવાની, ધાર્મિક ઉન્માદ ફેલાવીને આપણે વોટ શેર લેવાનો, બજરંગ બલીની વાત કરવાની, આ આખે આખો મુદ્દો અહીંયા સંપૂર્ણ વાઇપ આઉટ થઈ ગયો છે. 1% આનો સમર્થન નથી મળ્યું. એ બતાવે છે કે પોતાની કોર આઈપીમાં પણ સરકાર એટલે બીજેપી સંપૂર્ણ ફેલ ગઈ છે. આજે માત્ર લોકોના મુદ્દા, રોજગારીની વાત હોય, લોકોને પડતી મોંઘવારીની સમસ્યાની વાત હોય, ટ્રાન્સપોર્ટેશનની વાત હોય, જે કોંગ્રેસે 5 ગેરંટી આપી એના પર લોકો એટલા માટે ભરોસો કર્યો કે રાજસ્થાનમાં અને છત્તીસગઢમાં અમે આ કરી બતાવ્યું છે. અમે કીધું હતું ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરીશું, સરકાર બન્યા તરત અમે ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરી, એનાથી એક સ્ટેપ આગળ. આ બધી વાત હવામાં કે પેનલ પર આવીને એવી રીતે નહીં, રાજસ્થાનમાં ઓન પેપર સરકારે પોતાનો કમ્પ્લાયન્સ રિપોર્ટ, મેનિફેસ્ટોની અગેન્સ્ટમાં કમ્પ્લાયન્સ રિપોર્ટ લેખિતમાં રજૂ કર્યો કે અમે આટલા વાયદા કર્યા હતા, એમાંથી 8% વાયદા અમે પૂરા કર્યા છે, આગામી કરવા જઈ રહ્યા છે. બિલકુલ. અને એ ટ્રાન્સપરન્સી, આ લોકશાહી કહેવાય, આ લોકશાહી કહેવાય. આ મુદ્દાઓ વિશ્વાસ આપ્યો દિવસનો કરી હતી, આ આ મુદ્દાઓ લોકશાહી કહેવાય. ખેડૂતો એમની તમે એમની વાત કરતા નહીં, રાહુલજી એમની વાત કરતા નહીં, પણ બોલો મને આ શું કહી રહ્યા છે? નહીં ભૂષણભાઈ, હું તમારી વાત બહુ એક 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 ભૂષણભાઈ, નહીં એક મિનિટ ભૂષણભાઈ, આ વાત કરી છે, બહુ સારી વાત કરી છે, બહુ સારી વાત કરી, નહીં બહુ તમે સારી વાત કરી. એ જ રાજકીય આવા પર સવાલ કરો તમે, ભારતીય જનતા પાર્ટી અને આજે અત્યારે આપણે 2023 થઈ ગયું છે, એટલે રાજકારણીઓ ચૂંટણી વખતે જે ભાષણ કરતા હોય ને જે વચનો આપતા હોય એની ઉપર કેટલો વિશ્વાસ કરવો, એ કદાચ હવે આ કર્ણાટકના ઇલેક્શન ઉપરથી કર્ણાટકની જનતાએ બહુ સારો બોધપાઠ આપ્યો છે. હરીભાઈ આપની પાસે આવું છું, એક થોડું ટેકનિકલ સવાલ આપને પૂછવો છે. કારણ કે ઇલેક્શન પહેલા ઘણા બધા રાજકીય નિષ્ણાતો એવું કહેતા હતા કે વોકાલિંગા સમુદાય નક્કી કરશે કોણ જીતશે કોણ હારશે, જેડીએસ નક્કી કરશે, અગર જો જેડીએસ સારું પરફોર્મ કરશે તો કોંગ્રેસને નબળી પાડશે, કર્ણાટકના અમુક જે વિસ્તારો છે ત્યાં આનું પ્રભુત્વ રહેલું છે. આજે જે રિઝલ્ટ આવ્યું છે એના એ રિઝલ્ટ ઉપરથી, ખાસ કરીને મહારાષ્ટ્ર કર્ણાટક, મહારાષ્ટ્ર મુંબઈ કર્ણાટક કે જ્યાં ભારતીય જનતા પાર્ટીનો દબદબો, 1/2 કરતા ઓછી સીટો આજે આ વખતે મેળવી છે, જે વોકાલિંગા સમુદાયને પ્રેરિત કરવા માટે થઈને, એમને રિઝવવા માટે થઈને જે એડીચોટીનું જોર લગાવ્યું છે, જે ઓબીસી સમાજને મતો ખેંચવા માટે જે એડીચોટીનું જોર લગાવ્યું, સાહેબ એ જ સમાજ આજે દૂર થઈ રહ્યો છે. તમે મુસ્લિમ અનામતમાંથી 4% દૂર કરી વોકાલિંગાને જે બે સમુદાયો વચ્ચે વહેંચી, આ પણ એક કારણ ફેક્ટર જવાબદાર હોઈ શકે છે. સ્થાનિક ક્ષેત્રીય જે પાર્ટી છે એનું નબળું પડવું, આ આ જે સંકેતો છે શું સૂચવે છે? નહીં, આમાં બહુ સ્પષ્ટ વાત છે. કારણ કે કોઈ એક સમાજ આખો ને આખો છે ને એ કોઈ એક પાર્ટીને માટે છે ને વોટ કરતો હોતો નથી, એ બહુ સ્પષ્ટ છે. અને આ વખતે કોંગ્રેસને વોકાલિંગા, કારણ કે વોકાલિંગાના લીડર શિવકુમાર એ મુખ્યમંત્રી બનવાની શક્યતા છે, એટલે એ મુખ્યમંત્રી બની શકે એટલે એ આખો એમનો સમાજ એ તરફ વળે એ સ્વાભાવિક છે. અને જેડીએસ તો બ્લેકમેલર પાર્ટી છે અને એને છે ને ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ જે છે ને લાડવો આપે એની સાથે એ જવા માટે તૈયાર છે. એવું છે ને એ ખુલ્લેઆમ એ તો બજારમાં વેચાવવા માટે નીકળ્યા છે એવું કુમારસ્વામી સિંગાપુર જતા પહેલા કહેતા ગયા. પણ હવે એમની વજૂદ પણ ખતમ થઈ ગઈ જયારે કોંગ્રેસને છે ને બહુમતી સ્પષ્ટપણે મળી રહી છે ત્યારે. બીજું કે લિંગાયત સમાજ એને છે ને 2% પેલી 4% અનામત મુસ્લિમો માટેની જે અનામત હતી, અને હું તમને કહું કે આ મુસ્લિમો માટેની અનામત નહોતી, આ ઓબીસીની બ્રેકેટમાં 4% મુસ્લિમ માટેનું એક સેગમેન્ટ બનાવીને રાખ્યું હતું અને એમાં એને ખતમ કરીને જ્યારે સુપ્રીમ કોર્ટમાં મામલો સબજુડિસ છે ત્યારે છે ને આ બાબત છે ને એ કરે છે. મને એ જણાવતા આનંદ થાય કે લિંગાયત સમાજે બહુ સ્પષ્ટપણે કહ્યું કે કોઈની પાસેથી લઈને તમે અમને આપો એ ન કપે. અને વોકાલિંગાની પણ ભૂમિકા લગભગ એવી રહી, લિંગાયતના નેતાઓને પણ નારાજ કરવામાં આવ્યા. જગદીશ શેટ્ટાર ભલે હારી ગયા હોય પણ કોંગ્રેસની પાસે છે ને એ લિંગાયત સમાજના નેતા તરીકે એ બંને જે નેતાઓ જે ભારતીય જનતા પાર્ટીમાંથી આવ્યા એમાંથી એક જીતી ગયા જે ડેપ્યુટી સીએમ હતા એ, અને શેટ્ટાર છે ને જે મુખ્યમંત્રી હતા એ હારી ગયા, પરંતુ
એ સમાજમાંથી એ અમુક સેગમેન્ટ એમણે છે ને ચોક્કસ કોંગ્રેસ તરફ વાળ્યો છે, એની ના કોઈ પાડી શકે એમ નથી. બીજી વાત એ છે, હવે આની અસરો જે થશે એ બહુ જ દેવાંગ બહુ મહત્વની છે. દક્ષિણ તરફની ભારતીય જનતા પાર્ટીની જે ગતિ હતી એને છે ને બ્રેક વાગી છે. જો કેરળમાં તો એમણે છેલ્લા ત્રણ ચૂંટણીઓથી જે ઉધામા માર્યા છે છતાં ત્યાં દાળ ગળતી નથી. તમિલનાડુમાં તો દે આર ધ લૂઝર્સ, અન્ના ડીએમકે સાથે જોડાણ કરીને દે આર ધ લૂઝર્સ. આંધ્ર અને તેલંગણમાં પણ એમનો છે ને કોઈ વજૂદ નથી, એટલે ઉધારીના જ નેતાઓ એમને મેળવવાના છે. કર્ણાટકમાં છે ને ભારતીય જનતા પાર્ટીમાંથી હિજરત કરીને કોંગ્રેસ તરફ ગયા નેતાઓ. તમે જો છત્તીસગઢની અંદર ભારતીય જનતા પાર્ટીના બહુ જ મજબૂત નેતાઓ કોંગ્રેસ તરફ વળી રહ્યા છે. મધ્યપ્રદેશમાં તો પહેલા જનસંઘના અને ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી કૈલાસ જોશીના દીકરા એ પોતે છે ને એમએલએ છે અને એ પણ છે ને કોંગ્રેસમાં જોડાઈ રહ્યા હોય તો આ સંકેતો છે ને ભારતીય જનતા પાર્ટી માટે બહુ સારા નથી એવું બહુ સ્પષ્ટ લાગે છે. દેવાંગ, બિલકુલ. હિરેનભાઈ, એક છેલ્લો સવાલ, કારણ કે સમયનો અભાવ છે અને આપ થોડા મોડા આવ્યા છે. આવું ભૂષણભાઈ, આપને પણ સમય આપી દઈશ છેલ્લે, પણ એક સવાલ એ મારે પૂછવો છે કે સીએમ કોણ બને છે? સીએમ કોંગ્રેસનો, જેને કહી શકાય કોંગ્રેસના કાર્યકર્તા, કોંગ્રેસના આગેવાન, કોંગ્રેસમાં જેને ખૂબ મહેનત કરી છે એવા જ એમાંથી જે વિધાયક દળ નક્કી કરશે બનશે. પણ ચોક્કસ મારે એક વાત અહીંયા કહેવી છે કે ચાણક્ય મેજિકનો લોકોએ નગારી કાઢી છે. દક્ષિણ ભારતમાં જેમ હરિભાઈ વાત કરી, આખા દક્ષિણ ભારતમાં ભાજપનો સંપૂર્ણ સફાયો થઈ ગયો છે. આજે એવું નાનું એકમાત્ર ગોવા રાજ્ય બચ્યું છે કે જેમાં ક્યાંક થોડી અસર હોય. અને કર્ણાટકની વાત કરીએ તો એવું જાણીને આશ્ચર્ય થશે, કર્ણાટકે નેવર ગિવિંગ ધ મેજિક ફિગર ટુ ધ બીજેપી. બીજેપીને કદી પણ મેજિક ફિગર આપ્યો નથી. છેલ્લા 34 વર્ષમાં હાઈએસ્ટ કોઈ કર્યું હોય, 34 વર્ષ પહેલા કોંગ્રેસને 178 સીટો સાથે મેજોરિટી આવી હતી, એના પછી અત્યારે પણ ફરીથી એક વાર બે આવી, આ વખતે 135 જેટલી આવીને એ ઐતિહાસિક જીત. ચલો એટલીસ્ટ ઘણી વખત આવી છે, ભાજપને કદી સ્વીકાર નથી. એનો કેવર ભાવ એ છે કે ભાજપને કદી સ્વીકાર નથી. સ્પષ્ટ બહુમતી મળતી હોય છે ત્યારે સરકારની જવાબદારીઓ પણ થતી હોય છે અને કર્ણાટકની જનતાએ જે વિશ્વાસ મૂક્યો છે એટલે કોંગ્રેસની જવાબદારી પણ વધવાની છે અને એ પ્રમાણેનું પરફોર્મન્સ પણ કરવું પડશે. એટલે આને આવનારા સમયની અંદર લોકસભાની ચૂંટણીઓ પણ આવી રહી છે. 5-5 ગેરંટી પહેલી જ કેબિનેટમાં ક્લિયર થવામાં છે. એ રાહુલજીએ પણ નિવેદન આપ્યું, વેરી વેરી પહેલી જ કેબિનેટ મીટિંગમાં 5-5ને ઇમ્પ્લીમેન્ટ કરવામાં. ભૂષણભાઈ પ્લીઝ એક મિનિટ. હિરેનભાઈ જે વાત કરી કે હરિભાઈ વાત કરી કે નેતા કોણ નક્કી કરશે એમનો પ્રશ્ન છે, એમને એવું પણ કીધું. પણ ખડકેજીએ હમણાં એમની પ્રેસમાં કીધું હાઈકમાન્ડ નક્કી કરશે. હવે ખડકેજી જો આવું કે હાઈકમાન્ડ, તો હાઈકમાન્ડ કોણ? આખી પેનલ ના હાઈકમાન્ડ? નહીં નહીં નહીં, મેં તો બહુ જાણતો નથી. વાત વાત એટલી છે, માણસ છો, વાત એટલી છે કે ટીમ હાઈકમાન્ડ કમિટી. અરે મારી વાત આવો, હાઈકમાન્ડ કેતા, અરે પાર્લામેન્ટરી કમિટીની વાત કરવી હોય ને હિરેનભાઈ, તો મધ્યપ્રદેશની અંદર જયારે ચૂંટણીઓ થઈ ત્યારે કમલનાથની વિરુદ્ધમાં જ બધા લોકો એ મત રાજસ્થાનની વાત કરવી હોય તો બધા જ લોકો બધા જ લોકો એ સચિન પાયલોટ ને બનાવવા જોઈએ એ વાત કરી હતી. કોંગ્રેસ મુખ્યમંત્રી રિમોટ આપણે ગુજરાત છે, રિમોટે જોયું છે. લોકસભા એટલે કે લોકશાહીની જીત થઈ છે અને એટલા માટે કહી રહ્યો છું કારણ કે કર્ણાટકનું જે પણ ઇલેક્શન આવ્યું એને જે રાજકીય પંડિતો હતા એ કહી રહ્યા હતા કે આ દૂરોગામી અસર કરવાનું છે રાજકીય ભારતની રાજકારણ ઉપર. પણ જે રિઝલ્ટ આવી રહ્યું છે એ રિઝલ્ટ ઉપર આ વખતે ક્યાંક લોકોએ સ્થાનિક મુદ્દાઓ છે જે પોતાને સ્પર્શતા મુદ્દાઓ છે એવા મુદ્દા ઉપર ધ્યાન આપ્યું છે, ઇમોશનલ થઈને આ વખતે નથી. કારણ કે આ એ જ પાર્ટી છે કે જેને ગુજરાતની અંદર રેકોર્ડ બ્રેક સીટો મેળવી હતી, એ જ ભારતીય જનતા પાર્ટીની કર્ણાટકમાં હાર થઈ છે. વેલ, આ ચર્ચામાં ભાગ લેવા માટે થઈને ભૂષણભાઈ આપનો, હિરેનભાઈ આપનો, હરિભાઈ આપનો, શ્રવણભાઈ આપનો અને દક્ષેશભાઈ આપ તમામનો આભાર. દર્શક મિત્રો, વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો જીએસટીવી. નમસ્કાર.